નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 ઇંગ્લિશ ગ્રામરમાં આપણે ટોપિક 4 ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ નો અગાઉના વિડિયોમાં ક્વેશ્ચન 1 સોલ્વ કર્યો હતો એક્સરસાઇઝ નો. આજે આપણે ક્વેશ્ચન 2 સોલ્વ કરવાનો છે. બરાબર છે, આપણો ક્વેશ્ચન 2 છે કે કૌંસમાં આપેલા શબ્દો વડે પ્રશ્નાર્થ વાક્યો બનાવો. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખેલા છીએ હુ, વોટ, વેર, વેન, વિચ, હાઉ મેની, હાઉ મચ. કૌંસમાં આપણને આ રીતે ડબલ્યુએચ ક્વેશ્ચન આપેલા હશે અને એનાથી આપણે પ્રશ્નાર્થ વાક્યો બનાવવાના છે. બરાબર છે, તો પહેલું વાક્ય આપણે જોઈએ. અંકિત એન્ડ પૂજા આર સિંગિંગ અ સોંગ. વાક્ય બનાવવાનું છે, આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. ખુદી, બરાબર છે. હવે ખુદી જ્યારે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું ત્યારે આપણને ખબર છે કે વાક્યમાંથી કરતા એટલે કે નામ નીકળી જશે. બરાબર છે, તો આપણે અંકિત એન્ડ પૂજા બંને નીકળી જશે અને એની જગ્યાએ આપણે આન્સરમાં મૂકીશું હુ આર સિંગિંગ અ સોંગ. બરાબર છે, જે ડબલ્યુએચ ક્વેશ્ચન આપણે એક્ઝામ્પલમાં સમજેલા છીએ. નેક્સ્ટ આપણે બીજું વાક્ય જોઈએ આપણું. ગીતા ઇઝ રાઇટિંગ અ પોએમ. કૌંસમાં આપણે આપેલું છે વોટ. ઓકે, અહીંયા વાક્ય આપ્યું છે કે ગીતા ઇઝ રાઇટિંગ અ પોએમ. ગીતા એક કવિતા લખી રહી છે. ગીતા શું લખી રહી છે એવો આપણે પ્રશ્ન બનાવવાનો છે. બરાબર છે, તો આપણને ખબર છે કે ગીતા શું લખી રહી છે, તો એક કવિતા. તો એક કવિતા જે શબ્દ છે એ આપણે ડબલ્યુએચ ક્વેશ્ચન જ્યારે વર્ડથી બનાવીએ છીએ ત્યારે કાઢી દેવાનું છે. તો સૌથી પહેલા આપણે લખીશું વોટ ઇઝ ગીતા રાઇટિંગ. ધ્યાન રાખો વિદ્યાર્થી મિત્રો કે આ જે ડબલ્યુએચ ક્વેશ્ચન છે ધ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સના એ ઇઝી છે, કારણ કે આમાં કોઈ ક્રિયાપદ આપણે બદલવાનું થતું નથી. જે ક્રિયાપદ આપણને વાક્યમાં આવેલું છે એ જ ક્રિયાપદ આપણું ડબલ્યુએચ ક્વેશ્ચનમાં પણ આવે છે. બરાબર છે, અહીં આપણે જોઈએ છીએ કે વાક્યમાં પણ આપણને વર્તમાન કૃતંત એટલે કે આઈએનજી લગાડેલું છે, ક્રિયાપદ છે, ચાલુ વર્તમાન કાળ એ જ આપેલું છે અને પ્રશ્નમાં પણ આપણે એ જ ક્રિયાપદ લખવાનું છે. બરાબર છે, ત્રીજું વાક્ય જોઈએ આપણે. મોના ઇઝ ડ્રોઈંગ અ રંગોલી. મોના ઇઝ ડ્રોઈંગ અ રંગોલી. કૃતિ બનાવવાનું છે, જે રીતે આપણે પહેલું વાક્ય બનાવી છે અંકિત એન્ડ પૂજા, એ રીતે અહીંયા મોના. તો શું નીકળી જશે, ના કરતા. મોના ઇઝ ડ્રોઈંગ અ રંગોલી. હુ ઇઝ ડ્રોઈંગ અ રંગોલી. ઓકે, નેક્સ્ટ આપણું ચોથું વાક્ય જોઈએ આપણે. વી આર વોકિંગ ઇન ધ ગાર્ડન. બનાવવાનું છે વેરથી. ઓકે, વેર એટલે ક્યાં. વિદ્યાર્થી મિત્રો, આપણે બનેલા છીએ કે કોઈ ચોક્કસ સ્થળનો નિર્દેશ કરે છે. બરાબર છે, અહીંયા છે કે વી આર વોકિંગ ઇન ધ ગાર્ડન. અમે બગીચામાં ચાલી રહ્યા છીએ. બરાબર છે, અમે બગીચામાં ચાલી રહ્યા છીએ. તો મારે એવો પ્રશ્ન કરવો છે કે તમે ક્યાં ચાલી રહ્યા છો, તમે ક્યાં ચાલી રહ્યા છો. તો આપણને એટલી ખબર છે કે બગીચામાં એવોર્ડ્સ આપણે જ્યારે બેઠી ડબલ્યુએચ ક્વેશ્ચન બનાવીશું ત્યારે નીકળી જશે. અને બીજું વિદ્યાર્થી મિત્રો કે અહીંયા આપણને વિધી વાક્ય આવેલું છે, પણ જ્યારે આપણે ડબલ્યુએચ ક્વેશ્ચન બનાવીશું ત્યારે વીની જગ્યાએ સર્વનામ બદલાઈ જશે, યુ થઈ જશે.
walking in the garden જે છે એ વાક્યમાંથી નીકળી જશે કેમ કે વેર એટલે ક્યાં અને ક્યાંની જગ્યાએ આપણે જે સ્થળ છે એ કાઢી દેવાનો છે બરાબર છે તો આપણો આન્સર થયો વેર આર યુ વોકિંગ તમે ક્યાં ચાલી રહ્યા છો ચાલવાની ક્રિયા ચાલુ છે નેક્સ્ટ આપણે પાંચમું વાક્ય જોઈએ ધ Children are going home at 3 o'clock. Okay, समय आ गया छे કે આપણે when થી wh લેક્ચર બનાવવાનો છે બરાબર છે the children are going home at 3 o'clock બાળકો ત્રણ વાગે ઘરે આવી રહ્યા છે બરાબર છે ક્યારે ઘરે આવી રહ્યા છે એ બનાવવા માટે આપણે વેનનો ઉપયોગ કરવાનો છે અને વેનનો ઉપયોગ કરીશું ત્યારે એટ 3 ઓક્લોક જે છે એ નીકળી જશે વિદ્યાર્થી મિત્રો તમારા લેક્ચરમાં કોઈ વર્ડ્સ નીચે અન્ડરલાઈન કરીને આપેલું નથી પણ હું અન્ડરલાઈન એટલા માટે કરું છું કે તમને ખબર પડે કે તમારે કયો વર્ડ્સ આ વાક્યમાંથી કાઢવાનો છે અને એ જગ્યાએ તમારે જે WH લેક્ચર છે એ મૂકવાનો છે બરાબર છે તો આપણે બનાવીએ એમથી When are the children going home? છઠ્ઠું વાક્ય જોઈએ આપણે Mother is buying the pink sari. Mother is buying a pink sari. Sari, okay? Sari. Which thi aapne WH question banavano chhe? Mother is buying. મમ્મી ખરીદી રહી છે અ પિંક સાડી એક ગુલાબી સાડી મમ્મી એક ગુલાબી સાડી ખરીદી રહી છે હવે આપણે વિચિત્ર પ્રશ્ન બનાવવાનો છે કે મમ્મી કેવી સાડી ખરીદી રહી છે તો અ પિંક જે વાક્યમાંથી નીકળી જશે તો આપણે આનો આન્સર લખીએ વિચ સાડી ઇઝ Mother buying. બરાબર છે નેક્સ્ટ આપણે સાતમું વાક્ય જોઈએ તે આર પ્લાન્ટિંગ કેન ટ્રીઝ તે આર પ્લાન્ટિંગ કેન ટ્રીઝ હાઉ મેની હી પ્રશ્ન બનાવીશું આપણે વાક્યમાં આપણને ચોક્કસ સંખ્યા આપી છે આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે હાઉ મેની થી જ્યારે આપણે પ્રશ્ન પૂછીએ ત્યારે સંખ્યા નીકળી જાય બરાબર છે ધે આર પ્લાન્ટિંગ 10 ટ્રીઝ અને પ્રશ્ન આપણે બનાવવાનો છે હાઉ મેની થી તો હાઉ મેની ટ્રીઝ are they planting okay next આપણે આઠમું વાક્ય જોઈએ તો આઠમું વાક્ય આપણો છે the teacher is writing on the blackboard the teacher is writing on the blackboard બરાબર છે વાક્ય બનાવવાનું છે આપણે વેરથી જ્યાં સ્થળનો ઉલ્લેખ થયેલો છે કે શિક્ષક ઓન ધ બ્લેકબોર્ડ શિક્ષક કાળા પાટિયા ઉપર લખી રહ્યા છે શિક્ષક ક્યાં લખી રહ્યા છે તો ઓન ધ બ્લેકબોર્ડ નીકળી જશે તો આપણે વેરથી આનો WH લેક્ચર બનાવીશું
Writing. બરાબર છે સુવર્ણ વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચન કે વેર ઇઝ ધ ટીચર રાઇટિંગ ઓન ધ બ્લેકબોર્ડ જે છે એ નીકળી ગયું કેમ કે ઓન ધ બ્લેકબોર્ડ કાળા પટ્ટીયા ઉપર જે આપણને સ્થળ બતાવે છે બરાબર છે એની જગ્યાએ આપણે મૂક્યું છે વેર એટલે ઓન ધ બ્લેકબોર્ડ આપણે વાક્યમાંથી કાઢી લીધું છે નેક્સ્ટ આપણે નવું વાક્ય જોઈએ ધ પોસ્ટમેન